Hello students, today's topic is nurse-patient relationships. Nurse-patient relationship, first we'll see the introduction of the NPR. The short form of the nurse-patient relationship is NPR. NPR is a basic requirements of nursing practice. Obviously why? Because જ્યારે પણ કોઈ પણ પેશન્ટ જ્યારે હોસ્પિટલની અંદર આવે છે તો એની જેટલી પણ પ્રોબ્લેમ્સ છે બરાબર, એને શું તકલીફ છે, એનું નામ શું છે કે જે પણ અસેસમેન્ટ ડેટા છે એ કલેક્ટ કરવા માટે નર્સે પેશન્ટની જોડે એક રિલેશનશિપ મેન્ટેન કરવાનો હોય છે. સો એક કમ્યુનિકેશન સ્ટાર્ટ કરવાનું હોય છે, ઇન્ટરપર્સનલ રિલેશનશિપ મેન્ટેન કરવાનું હોય છે. તો એની માટે થઈને નર્સ પેશન્ટ રિલેશનશિપ શું છે એ જાણવું બધી જ નર્સ માટે ખૂબ જ આવશ્યક છે. ધેઝ રિલેશનશિપ ફાઇન્ડ એન્કરેજમેન્ટ વેન વી આર ફીલિંગ ડાઉન એન્ડ કમ્ફર્ટ વેન વી આર હર્ટિંગ. જ્યારે પણ કોઈ પેશન્ટ હોસ્પિટલના અંદર આવે ત્યારે આપણને ઓલરેડી ખ્યાલ જ છે કે પેશન્ટ જે હોય છે એ બિચારું પ્રોબ્લમમાં હોય છે, એને કોઈક ને કોઈક રોગ હોય છે જેની કારણે એ પીડાતો હોય છે. અને આપણને ખ્યાલ છે જ્યારે પણ આપણને કોઈ રોગ થાય ત્યારે આપણને કશું ગમે નહીં, આપણને એમ લાગે કે મારે કોઈની જોડે વાત નથી કરવી, આપણને એવું લાગે કે મને શું થઈ ગયું, આપણને એકદમ કોઈની જોડે વાત કરવી ન ગમે. તો એવા ટાઈમે શું હોય, તો આ જે નર્સ હોય છે એ આપણી એન્ઝાયટી જે છે એને દૂર કરે છે. ત્યારે આ જે નર્સ છે એને એન્ઝાયટી દૂર કરવા માટે જે છે નર્સ પેશન્ટ રિલેશનશિપ મેન્ટેન કરવું પડે છે. સો દેટ્સ વાય નર્સ પેશન્ટ રિલેશનશિપ ઇન ધ હોસ્પિટલ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. So here they given a definition of the nurse patient relationship. So we'll see the definition. It is an interaction between two persons. Obviously there is an interaction between two persons. The two persons are, there's one is nurse and one is patient. Okay, in which the nurse offers a series of purposeful activities and practice that are useful to particular patients. હવે અહીંયા શું કરે છે, પર્ટિક્યુલર એક જ પેશન્ટ માટે થઈને એ એવી એક્ટિવિટીઝ કરે છે કે જે એની માટે ફાયદાકારક છે. બરાબર, અહીંયા જ્યારે આપણે નર્સ પેશન્ટ રિલેશનશિપની વાત કરીએ ત્યારે કોઈ પણ એવી એક્ટિવિટી નહીં થાય જેના અંદર કોઈ પર્પસ નહીં હોય. એની જેટલી પણ એક્ટિવિટીઝ હતી એ પર્પસફુલ હશે. જેમ કે સમજી લો કોઈ પેશન્ટ હોસ્પિટલની અંદર આવ્યું ત્યારે એની જોડે જે આઈપીઆર મેન્ટેન કરે છે બરાબર, એ શેની માટે કરે છે? કારણ કે એનું વર્ક છે આગળ એને જઈને એની જોડે એની ટ્રીટમેન્ટ કરવાની છે, એની દવા કરવાની છે. તો ત્યારે પેશન્ટ જે છે એ નર્સની જોડે કોઓપરેટ કરે એની માટે થઈને આ રિલેશનશિપ મેન્ટેન કરવાની હોય છે. તો ટૂંકમાં આ જે રિલેશનશિપ છે એની અંદર જેટલી પણ એક્ટિવિટીઝ થશે એ એક્ટિવિટીઝ કેવી હશે? પર્પસફુલ. દેર ઇઝ અ સમ પર્પસ. કોની માટે થઈને અહીંયા ફાયદો હશે? તો પેશન્ટ માટે થઈને. બરાબર, કે પેશન્ટ જે છે એ સરખી રીતે ટ્રીટ કરી શકે નર્સ, એની માટે થઈને જે નર્સ પેશન્ટ રિલેશનશિપ છે એ મેન્ટેન કરવામાં આવે છે. એન્ડ સેકન્ડ વન ઇઝ પ્રેક્ટિસ દેટ આર યુઝફુલ ટુ પર્ટિક્યુલર પેશન્ટ. અને એવી પ્રેક્ટિસ એટલે ડેમોન્સ્ટ્રેશન્સ કરવામાં આવશે બરાબર, કે જેનીથી પેશન્ટને શું થાય છે, એના ફાયદો હોય છે. કેવી રીતે? કે સમજી લો કે કોઈ પેશન્ટ છે બરાબર, એ હોસ્પિટલાઇઝ છે બહુ લાંબા ગાળા સુધી, તો એને પર્ટિક્યુલરલી પોઝિશન્સ ચેન્જ કરવી પડે બરાબર. તો આપણે કોઈ પેશન્ટ હોય એની ઘડી પોઝિશન ચેન્જ કરીએ તો એને પણ અનકમ્ફર્ટેબલ લાગે. તો એની માટે થઈને આપણને એ સમજાવવું પડે કે તમારી કેમ પોઝિશન ચેન્જ કરવાની જરૂર છે ફ્રિકવન્ટલી. તો એની માટે થઈને નર્સ પેશન્ટ રિલેશનશિપ જે છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. સો ડેફિનેશન ઓફ ધી નર્સ પેશન્ટ રિલેશનશિપ ઇઝ it is an interaction between two person in which the nurse offers a series of purposeful activities and practice that are useful to particular patient. Then they have given the types of the relationship. Social relationships, here they not given types of the nurse patient relationship, they have given the types of the relationships. Okay, so there are three. So here they have given the types of the relationships. Okay, they are not saying the types of the nurse patient relationship, they have given the types of the relationships. So first is social relationship, second one is intimate relationship, third one is therapeutic relationship. Social relationship in the sense કે આપણે સોસાયટીની અંદર કે આપણા જે પણ આપણા આજુબાજુવાળા છે કે આપણે કોલેજિયસ જે આપણા છે એની જોડે આપણે જે રિલેશનશિપ મેન્ટેન કરીએ એને આપણે સોશિયલ રિલેશનશિપ કહીશું. ઇન્ટિમેટ રિલેશનશિપ એટલે આપણે એની જોડે કોઈક ભાવનાત્મક સંબંધથી બંધાયેલા હોઈએ તો એને આપણે ઇન્ટિમેટ રિલેશનશિપ કહીશું. અને થેરાપ્યુટિક રિલેશનશિપ એટલે લાઈક નર્સ પેશન્ટ રિલેશનશિપ, કે આપણે એને કંઈક થેરાપી પ્રોવાઈડ કરવાની છે બરાબર, એને આપણે ઠીક કરવાનું છે, આપણે કંઈક પર્પસ સાથે એની જોડે રિલેશનશિપ મેન્ટેન કરીએ છીએ તો એને આપણે કહીશું થેરાપ્યુટિક રિલેશનશિપ. નેક્સ્ટ વિલ સી ધ કેરેક્ટરિસ્ટિક્સ ઓફ ધી નર્સ પેશન્ટ રિલેશનશિપ. તો ઇટ ઇઝ એન ઇન્ટેલેક્ચ્યુઅલ એન્ડ ઇમોશનલ બોન્ડ બિટવીન ધ નર્સ એન્ડ મેઇનલી ફોકસ્ડ ઓન ધી ક્લાયન્ટ. ઓકે, ઇન્ટેલેક્ચ્યુઅલ એટલે શું? અહીંયા નર્સ અને પેશન્ટ બે એકબીજા જોડે શું કરે છે, પોતાની જે પણ પેશન્ટ જે છે પોતાની જે પણ પ્રોબ્લેમ્સ હશે એ નર્સ જોડે શેર કરશે અને નર્સ જે હશે એ શું કરશે, એની જે પણ પ્રોબ્લેમ છે એને સોલ્વ કરશે. એટલે અહીંયા મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ છે નર્સ અને પેશન્ટ વચ્ચે.
અને એક ઇમોશનલ બોન્ડ છે. ઓબ્વિયસલી જ્યારે પણ કોઈ નર્સ જે છે બરાબર પેશન્ટને ટ્રીટ કરતી હોય, પછી ભલે પીડિયાટ્રિક પેશન્ટ હોય ઓર એલ્ડરલી પેશન્ટ હોય કે પછી નોર્મલ પેશન્ટ હોય, તો ત્યારે શું થાય છે અહીંયા નર્સ જે છે એની જોડે એક લાઈક ઇમોશનલ બોન્ડ જે છે એના કારણ કે રોજ એના કોન્ટેક્ટના અંદર આવતા હોય, રોજ એને કંઈક કેર પ્રોવાઈડ કરતા હોય, તો એના વચ્ચે એક ઇમોશનલ બોન્ડ હોય છે. ઓકે, જ્યાં આગળ નર્સ શું કરતી હોય છે, મેઇનલી ફોકસ ઇઝ ઓન ધી ક્લાયન્ટ. સેકન્ડ, ઇટ રિસ્પેક્ટ્સ ધ ક્લાયન્ટ એઝ એન ઇન્ડિવિડ્યુઅલ. અહીંયા આપણે જે પણ પેશન્ટ આપણા પાસે આવે છે ક્લાયન્ટ, એને આપણે કોઈ મશીન કે ચલો ઠીક છે કોઈક આપણો કમાવાનો સ્ત્રોત છે એવી રીતે આપણે એને નથી જોતા, આપણે એને એક ઇન્ડિવિડ્યુઅલ તરીકે જોઈએ છીએ. નર્સ પેશન્ટ રિલેશનશિપના અંદર આ કેરેક્ટરિસ્ટિક છે કે નર્સ જે છે એ પેશન્ટને એઝ અ ઇન્ડિવિડ્યુઅલ જોવે છે. ઓકે, નહીં કે એવી રીતે કે મારે ઓકે ઠીક છે ચલો આવ્યું પેશન્ટ તો રોજ આવે છે અને મારે એની ટ્રીટમેન્ટ કરવાની છે, એવી રીતે નહીં. ઓકે, કન્સિડરિંગ ફેમિલી રિલેશનશિપ્સ એન્ડ વેલ્યુઝ. ઓકે, એ એના ફેમિલીના જે રિલેશનશિપ્સ છે એને પણ એ વેલ્યુ કરે છે, બરાબર. એને સમજે છે કે ઓકે ચલો આ લોકો જે છે એની આ પ્રોબ્લેમ છે, કારણ કે આવું સમય શું કરવાનું હોય છે, નર્સ પેશન્ટ રિલેશનશિપ આપણને કેમ હેલ્પ કરે છે, તો જ્યારે આપણને અમુક એવી એક્ટિવિટીઝ હોય પેશન્ટ ઉપર કરવાની છે એઝ અ નર્સ આપણે ન કરી શકતા હોય, કારણ કે આપણે બીજા ઘણા બધા પેશન્ટને જોવાનું હોય, ત્યારે આપણે ફેમિલી ટીચિંગ દ્વારા ફેમિલી જોડે એવી સારી રિલેશન મેન્ટેન કરીને આપણે એમને પણ સમજાવી શકીએ છીએ કે ઘરે તમે પેશન્ટની કેવી રીતે કેર કરશો, બરાબર, અહીંયા પણ તમારે કેવી રીતે બિહેવ કરવું જોઈએ. શું તો આવી રીતે આપણે સાથે સાથે શું કરવાનું છે, કન્સિડરિંગ ફેમિલી રિલેશનશિપ્સ એન્ડ ધી વેલ્યુ. મેક્સિમાઇઝિંગ ધ ક્લાયન્ટ્સ એબિલિટીઝ ટુ પાર્ટિસિપેટિંગ ઇન ડિસિઝન મેકિંગ. યા, ઇટ ઇઝ અ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ હિયર ઇન કેરેક્ટરિસ્ટિક ઓફ ધી નર્સ પેશન્ટ રિલેશનશિપ, કે આપણે જે પણ ડિસિઝન મેકિંગ કરીએ છીએ એમાં હંમેશા આપણે પેશન્ટ જે છે એની મંજૂરી લેવાની છે, નહીં કે આપણે આપણી રીતે ડિસિઝન લઈ લઈએ. હંમેશા પેશન્ટને જે પણ આપણે એની ઉપર કરવા જવાના છીએ એના ફાયદા અને ગેરફાયદા બે સમજાવીને દેન આપણે એને પોતાને જ કહેવાનું છે કે ભાઈ હવે તમારે કરવું છે કે નહીં. ત્યારે પેશન્ટ જે છે જ્યારે એને ખબર પડશે કે ભાઈ આના ફાયદા આ છે અને આના ગેરફાયદા આ છે, તો એ પોતાની રીતે જે છે ડિસિઝન મેકિંગ કરી શકે છે. ઓકે, ઇટ રિસ્પેક્ટ્સ ક્લાયન્ટ્સ કોન્ફિડેન્શિયાલિટી, એટલે કે આપણે કોઈ પણ ડેટા છે કે કોઈ પણ વાત છે પેશન્ટની કે હિસ્ટ્રી છે આપણે કોઈની જોડે શેર નહીં કરીએ, એટલે જ નર્સ પેશન્ટ રિલેશનશિપની એક કેરેક્ટરિસ્ટિક છે કોન્ફિડેન્શિયાલિટી. ઇટ ઇઝ બેઝડ ઓન ધી મ્યુચ્યુઅલ ટ્રસ્ટ, એકબીજાની ઉપર ટ્રસ્ટ હોવો જોઈએ, રિસ્પેક્ટ, એકબીજાની રિસ્પેક્ટ કરતા હોવા જોઈએ, એન્ડ એક્સપેક્ટન્સ કે એના પછી છે ડેવલપિંગ એ હેલ્પિંગ રિલેશનશિપ્સ. બરાબર, હવે અહીંયા આપણે હેલ્પિંગ રિલેશનશિપ મેન્ટેન કરવાની કેમ જરૂર છે, તો ડેવલપ કરવાની કેમ જરૂર છે, જેમાંની પહેલાં પણ મેં તમને કીધું કે આપણે જે પણ પેશન્ટ આવે છે એને એઝ અ શું જોવાનું છે, ઇન્ડિવિડ્યુઅલ ઓર એઝ અ પેશન્ટ છે એને એવી રીતે જોવાનું છે. એને એવી રીતે નથી જોવાનું કે આ કોઈ મશીન છે અથવા તો ડેલી મારા પાસે આવે જ છે અને મારે કરવાનું છે, એવી રીતે નથી જોવાનું. સો ડેવલપિંગ હેલ્પિંગ રિલેશનશિપ, ધ ફોલોઈંગ પોઈન્ટ્સ આર ઇમ્પોર્ટન્ટ ટુ ડેવલપ અ નર્સ ક્લાયન્ટ રિલેશનશિપ ઓર હેલ્પિંગ રિલેશનશિપ્સ. લિસન એક્ટિવલી. અગર જો તમે સરખી રીતે સાંભળશો તો જ તમે એના જે મેઇન પોઈન્ટ્સ છે એની ઉપર ફોકસ કરી શકશો અને એ જેની મેઇન તકલીફ છે બરાબર એને તમે ટ્રીટ કરી શકશો. બરાબર. બી ઓનેસ્ટ. તમારે ઓનેસ્ટ રહેવાનું છે એની જે પણ વાત છે એ, બરાબર. મીન્સ લાઈક તમે એને કોઈ પણ એના પર પ્રોસિજર કરવા જઈ રહ્યા છો કે કાંઈ પણ, તો ઓનેસ્ટલી તમારાથી કંઈ ભૂલ પણ થાય છે તો પણ તમારે એને કહી દેવાની છે, બરાબર. બી અવેર ઓફ કલ્ચરલ ડિફરન્સીસ. આપણને ખબર હોવી જોઈએ કે સમજી લો આપણે ડાયટ પ્રિફરન્સ કરતા હોય તો આપણે વેજીટેરિયન અને નોન વેજીટેરિયન ડાયટ નહીં આપીએ, તો એવી રીતે આપણે એની કલ્ચરલ ડિફરન્સીસ પણ અન્ડરસ્ટેન્ડ કરવાની છે. મેન્ટેન અ ક્લાયન્ટ કોન્ફિડેન્શિયાલિટી મેન્ટેન કરવાની છે. નો યોર રોલ્સ એન્ડ યોર લિમિટેશન્સ. યા, ફર્સ્ટ એન્ડ ફોરમોસ્ટ થિંગ, લિમિટેશન્સ. નર્સે પોતાની બાઉન્ડ્રીઝ ક્રોસ કરવાની હોતી નથી. આજે આખા જે નર્સ પેશન્ટ રિલેશનશિપ છે એની અંદર ફેસીસ આવે છે જે આપણે આગળ જોશું. જ્યાં આગળ પેશન્ટ જે છે એ નર્સથી બહુ હેબિચ્યુઅલ થઈ ગયો છે, તો મે બી એ લોકો આપણને ગિફ્ટ ઓફર કરે કે કંઈ પણ એવી રિવોર્ડ ઓફર કરે તો આપણે એની એક્સેપ્ટ કરવાનું નથી. અને હોસ્પિટલની બહાર આપણે પેશન્ટની જોડે કોઈ પણ જાતના સંબંધ મેન્ટેન કરવાના નથી. તો એ આપણી બાઉન્ડ્રીઝ અને લિમિટેશન્સ હોય છે જે આપણે એફઓઈની અંદર ઓલરેડી જોઈએ છીએ કે ભાઈ નર્સિંગ્સની કઈ બાઉન્ડ્રીઝ છે. અગર એવું હશે તો એનો પણ હું એક વિડીયો બનાવીને શેર કરી દઈશ. ઓકે, તો આ બધી જે છે એ ડેવલપિંગ હેલ્પિંગ રિલેશનશિપના અંદર આ બધા જે પોઈન્ટ્સ છે આપણને હેલ્પ કરે છે. હવે જે મેં તમને કીધું કે હવે આપણે જોશું ફેસીસ ઓફ ધી રિલેશનશિપની અંદર ફર્સ્ટ છે પ્રી ઇન્ટરેક્શન ફેઝ, સેકન્ડ વન ઇઝ ઇન્ટ્રોડક્ટરી ફેઝ, થર્ડ વન ઇઝ વર્કિંગ ફેઝ એન્ડ ફોર્થ વન ઇઝ ટર્મિનેશન ફેઝ. ઓકે, તો હું તમને જસ્ટ થોડુંક ઇન્ટ્રોડક્શન આપું આ બધા જ ફેઝીસનું, તેને આપણે આગળ ડિટેલમાં જશું. પ્રી ઇન્ટરેક્શન ફેઝ એટલે કે હજી પેશન્ટ અને નર્સની ફેસ ટુ ફેસ વાત નથી થઈ. નર્સની ઇન્ફોર્મેશન મળી ગઈ છે, તમારા વોર્ડની અંદર કોઈ ક્લાયન્ટ આવવાનું છે તો તમે પ્રિપેર રહેજો, બરાબર. એની પહેલાં એને થોડીક માહિતી મળી જાય છે કે ભાઈ પેશન્ટ જે છે એનું નામ આ છે,
તમે ક્રોસ વેરિફિકેશન કરી લેજો ને આ બેડ નંબર દેવાનો છે ને અને આ વોર્ડમાં રાખવાનું છે એવું. ત્યારે જે છે એ નર્સ જે પોતાની જાતને પ્રિપેર કરે છે કે મારે હવે પેશન્ટની જોડે ડીલ કરવાનું છે. સેકન્ડ, ઇન્ટ્રોડક્ટરી ફેઝ, જ્યાં નર્સ અને પેશન્ટ જે છે એકબીજાની જોડે એકબીજાનું ઇન્ટ્રોડક્શન કરે છે. નર્સ જે છે પોતાનું ઇન્ટ્રોડક્શન અને હોસ્પિટલનું ઇન્ટ્રોડક્શન આપે છે અને પેશન્ટ પોતાના બધા ડેટા જે છે નર્સને આપે છે. વર્કિંગ ફેઝ, જ્યારે નર્સ જે છે એ પેશન્ટની ટ્રીટમેન્ટ કરે એને આપણે વર્કિંગ ફેઝ કરશું, જ્યારે નર્સ છે પેશન્ટની જોડે કામ કરે છે. થર્ડ વન, લાસ્ટ વન ઇઝ ટર્મિનેશન ફેઝ, જ્યાં આગળ પેશન્ટ એકદમ સારું થઈ જાય છે અને હવે એને હોસ્પિટલમાંથી રજા લેવાની હોય છે, એને આપણે ટર્મિનેશન ફેઝ કહીશું. ઓકે, તો જેમ આપણે મેં તમને વાત કરી બરાબર કે પ્રી ઇન્ટ્રોડક્ટરી ફેઝ. પ્રી ઇન્ટ્રોડક્ટરી ફેઝની અંદર પેશન્ટ આવે છે તો એની માટે આપણે જ્યારે પણ કોઈ પેશન્ટ આવે છે આપણને ખ્યાલ છે કે આવવાનું છે તો એની માટે આપણે બેડ પ્રિપેર રાખવાનું છે. બેડ પ્રિપેર રાખવાનું છે એની માટેની જે પણ પહેલાંની તૈયારીઓ છે, જેમ કે તમારે ફાઇલ એની પ્રિપેર રાખવાની છે, એના જે પણ ડેટા તમારા હાથમાં આવ્યા હોય કે લેબ ઇન્વેસ્ટિગેશન્સ તમારા હાથમાં આવ્યા હોય કે ડૉક્ટરે જે એને પ્રિસ્ક્રિપ્શન લખી આપ્યું છે એ હાથમાં આવ્યું હોય, એ તમારે એક ફાઇલની અંદર સેવ કરીને રાખવાના છે. થર્ડ વન ઇઝ તમારે તમારા જેટલા પણ રજિસ્ટર છે એની અંદર એની નામની નોંધણી કરવાની છે, બરાબર, કે હવે આ પેશન્ટ જે છે અહીંયા આવવાનું છે, બરાબર. તો આવી રીતે તમે વોર્ડની ઇન્વાયરમેન્ટ પ્રિપેર કરશો, વોર્ડને પ્રિપેર કરશો. તમે એવી કોઈ વસ્તુ નહીં રાખો કે જેથી પેશન્ટને એનાથી નુકસાન થાય, બરાબર, કે જેમ કે કોઈ ધારદાર વસ્તુઓ છે કે ભાઈ ક્યાંક આગળ પંખો ખરાબ છે કે એવી કોઈ જગ્યા પર આપણે એને રાખશું નહીં. એની માટે થઈને આપણે સારું એવું ઇન્વાયરમેન્ટ પ્રિપેર કરશું, બરાબર, અને એને જરૂર લાગતી જેટલી પણ વસ્તુ છે એ આપણે એની વોર્ડની અંદર અવેલેબલ રાખશું. ત્યાં આગળની જેટલી પણ મશીનરી છે એ આપણે ચેક કરી લેશું, બરાબર, કે એ પ્રોપરલી વર્ક કરે છે કે નહીં. ત્યાં આગળ પેશન્ટને જરૂરી એવી બધી સાધન સામગ્રીઓ છે કે નહીં આપણે ચેક કરી લેશું. વોશરૂમ જે છે એ બરાબર વર્ક કરે છે કે નહીં એ આપણે કોઈની પાસેથી ચેક કરાવી લેશું. તો આ બધું આપણું પ્રી ઇન્ટ્રોડક્ટરી ફેઝની અંદર આવશે. સેકન્ડ વન જે આપણું છે ઇન્ટ્રોડક્ટરી ફેઝ, જ્યાં આગળ પેશન્ટ અને નર્સ એકબીજાને મળે છે અને અહીંયા શું થાય છે તો કે જે પણ અસેસમેન્ટ ડેટા છે જે અહીંયા નર્સ જે છે એ કલેક્ટ કરે છે, બરાબર, કોની પાસેથી? પેશન્ટ પાસેથી, કે એના જે પણ લાઈક અત્યાર સુધી એની પાસ્ટ હિસ્ટ્રી શું છે, એની પ્રેઝન્ટ હિસ્ટ્રી શું છે, ફેમિલી હિસ્ટ્રી શું છે, બરાબર, એ કયા પ્રોબ્લેમના લીધે અહીંયા એડમિટ થયા છે. બીજું એમને ફેમિલી લાઈક એનું કલ્ચરલ શું છે, એ કેવા પ્રકારનું ડાયટ પ્રિફર કરે છે, એની એલિમિનેશન પેટર્ન શું છે, એ જેટલા પણ A to Z ડેટા છે, ફિઝિકલ એક્ઝામિનેશન છે કે પછી હિસ્ટ્રી કલેક્શન છે, એ બધું જે નર્સ છે ઇન્ટ્રોડક્ટરી ફેઝની અંદર કરે છે. નેક્સ્ટ ઇઝ વર્કિંગ ફેઝ, જ્યાં આગળ નર્સ જે છે એ પેશન્ટને ટ્રીટ કરે છે, કે એની જે પણ ટ્રીટમેન્ટ કરવાની છે, લેબ ઇન્વેસ્ટિગેશન્સ કરવાના છે, પેશન્ટની જોડે કામ કરવાનું છે, રોજ પેશન્ટને મળવાનું છે. ત્યાં આગળ શું કરવાનું હોય છે? અહીંયા મેઇન વસ્તુ વર્કિંગ ફેઝમાં હોય છે કે પેશન્ટે નર્સે પેશન્ટનો કોન્ફિડન્સ ગેઇન કરવાનો હોય છે, તો જ પેશન્ટ જે છે પોતાની ઉપર નર્સને કંઈ કરવા દેશે, અદરવાઇઝ પેશન્ટ જે છે પોતાને નર્સને અડવા દેશે નહીં. આની માટે થઈને નર્સ જે છે એને સારી એવું ઇન્ટરપર્સનલ રિલેશનશિપ પેશન્ટની જોડે મેન્ટેન કરવાનું હોય છે, સારું એવું કમ્યુનિકેશન મેન્ટેન કરવાનું હોય છે, પેશન્ટ જે છે એનો ટ્રસ્ટ ગેઇન કરવાનો છે, એનો કોન્ફિડન્સ ગેઇન કરવાનો છે, બરાબર, તો જ જે પેશન્ટ જે છે એ આપણને કંઈક પોતાની ઉપર વર્ક કરવા દે છે. લાસ્ટ ઇઝ ટર્મિનેશન ફેઝ, જ્યાં આગળ મેં તમને આની પહેલાં પણ કીધું કે ટર્મિનેશન ફેઝમાં આપણને પેશન્ટ જે છે એને પહેલાંથી કહી દેવાનું છે કે ભાઈ હવે તમે સારા થઈ ગયા છો ને હવે તમારે હોસ્પિટલમાંથી જે છે જવું પડશે. સમટાઈમ્સ એવું બને કોઈ પેશન્ટ હોય એને હોસ્પિટલ કે નર્સ એની જોડે રહેવું બહુ ગમી ગયું હોય તો એને જે છે એ જ્યારે આપણે એને એવું કહીએ કે તમારે હવે હોસ્પિટલમાંથી જવાનું છે તો એ વસ્તુને એક્સેપ્ટ નથી કરતો. તો આપણે એક્સેપ્ટન્સ જે છે એ પેશન્ટ પાસે કરાવડાવવાનું છે, પેશન્ટને સમજાવવાનું છે, બરાબર, અને નર્સ જે છે અને એની લિમિટેશન્સ જે છે એ ક્રોસ કરવાની નથી. થેન્ક યુ ફોર લિસનિંગ મી. આઈ હોપ તમને મારો વિડીયો ખૂબ ગમ્યો હશે. આવી રીતે જ મારા વિડીયો જોતા રહો. સ્ટે સેફ, સ્ટે હેલ્ધી એન્ડ કીપ હેન્ડ વોશ.